Hello students, welcome to the channel Ritsukab, myself Tarvis Patel. A video maaji apne discuss kare shu standard 9 subject English and a unit 5 jani main story, main text vishe aaj apne discuss kare shu. Chalo, sharu kariye. Rani ki vav, in English ma step well pan kahi shakai, e approved itle manjur karayelu. मंजूर करायेलू, मंजूर करायेली जगह साइट स्थान कही शको, वर्ल्ड हेरिटेज एटले के वैश्विक सांस्कृतिक विरासत, एने आपणे सादी भाषा में कही है तो एवं स्थल के जे अपना माते खजाना रूप छे, एवी जगह तरीके राणी की वा मंजूर थयेली छे. इट वॉज डिक्लेर्ड बाय द वर्ल्ड हेरिटेज कमिटी यूनेस्को. यूनेस्को एक इंटरनेशनल संस्था है जे एजुकेशन होय, आर्ट होय, ए बधा विषयों में प्रशंसनीय पगला भरे छे. सो यूनेस्को द्वारा एनी कमिटी द्वारा आ जगह ने मंजूर करवामां आवी छे. यूनेस्को हेज रेकग्नाइज दिस मास्टरपीस एज एन एक्सेप्शनल एक्जाम्पल ऑफ वॉटर मैनेजमेंट सीस्टम. यूनेस्को द्वारा आज जगह है इन्हें एक एक्सेप्शनल एक्जाम्पल एट के असाधारण उदाहरण. शानु असाधारण उदाहरण? तो भाई वॉटर मैनेजमेंट सीस्टम एट्ले कि जल संचालन पद्धति एनु असाधारण उदाहरण तरीके एनी मान्यता यूनेस्को द्वारा आ जगह ने आपवामां आवी छे. इट इज अ वंडरफुल सैम्पल ऑफ टेक्नोलॉजिकल डेवलपमेंट फॉर यूटिलाइजिंग ग्राउंड वॉटर रिसोर्सिस इन अ सींगल स्ट्रक्चर. इन अ सींगल स्ट्रक्चर एटले एक ज बांधकाम में या तो एक ज स्थापत्य में संग्रह करेला पानीना उपयोग माटे तंत्रज्ञानना विकासनो एक अद्भुत नमूनो छे. टेक्नोलॉजिकल डेवलपमेंट यूटिलाइजिंग एटले उपयोग में लेवू अने ग्राउंड वॉटर एटले भूगर्भ में जे रहेलू संग्रह करायेलू पानी छे ते एना उपयोग माटेनो एक असाधारण उदाहरण है. इट इज ऑल्सो अ यूनिक इल्यूस्ट्रेशन ऑफ ब्रेकिंग लार्ज स्पेसिस इंटू स्मॉलर वॉल्यूम्स विथ आर्टिस्टिक प्रेजेंटेशन. साथ साथ बात करी है एक विशाल जगह हो, एक विशाल स्थान होनू नाना भागों में विभाजन कर टुकड़ाओ पाड़ने आर्टिस्टिक एट कलात्मक रीते प्रेजेंटेशन एट्ले कि रजू करवा एक यूनिक एक्जाम्पल है. यूनिक एटले एना जेवू बीजू कोई एक्जाम्पल आपी ना शकाय एवू आ छे. इल्यूस्ट्रेशन एटले उदाहरण, राइट. आगळनी लाइन छे राणी की वाव हेज अ ग्रेट अपील टू एवरी ऑब्जर्वर. एनी मुलाकात लेनार तमाम जे मुलाकाती छे विजिटर ऑब्जर्वर एने जोनार ए तमाम मुलाकाती माटे राणी की वाव छे खूब ज आकर्षक छे. Second paragraph. Queen Udaimati, the widow of King Bhimdev I, constructed this vow between 1022 and 1063 AD. First sentence છે ક્વીન ઉદયમતીની વાત આવે છે. રાણી ઉદયમતી કે જેણે આ જે રાણીની વાવ છે, રાણી કી વાવ, એનું બાંધકામ કરાવ્યું હતું. અને સાથે સાથે વાત છે કે રાજા ભીમદેવ પહેલાંની વિધવા એટલે કે વિધવા હતી. અને સમય પણ આપેલો છે આ બાંધકામ માટેનો લગભગ 1022 અને 1063 એ દરમિયાન આ જે વાવ છે એનું બાંધકામ થયું હશે. આગળની લાઈન છે રાણી કી વાવ હેઝ બીકમ વન ઓફ ધ મોસ્ટ પોપ્યુલર પ્લેસીસ ટુ વિઝિટ ઇન ગુજરાત. ગુજરાતની કોઈ મુલાકાત લેવા માટે આવે તો ગુજરાતમાં ફરવાલાયક સ્થળો જે છે એમાં આ રાણી કી વાવ છે એ સૌથી પ્રખ્યાત, મોસ્ટ પોપ્યુલર જગ્યા બની ગઈ છે. કિંગ ભીમદેવ વન બિલોંગ ટુ ધ સોલંકી ડાયનેસ્ટી ઓફ અણહિલવાડ પાટણ. આજે રાજાની વાત છે ભીમદેવ વન, ભીમદેવ પહેલો એ સોલંકી વંશનો રાજા હતો અને એ અણહિલવાડ પાટણ એ જગ્યાનું નામ એ સમયે પાટણ હતું, અણહિલવાડ પાટણ. આફ્ટર હિઝ ડેથ, એના મૃત્યુ પછી ઉદયમતી જેની વાઇફ ટુક અપ ધ પ્રોજેક્ટ ફોર સોલ્વિંગ ધ પ્રોબ્લેમ ઓફ વોટર સ્કેર્સિટી,
ફેસ બાય ધ પીપલ ઓફ પાટણ. એ સમયે પાટણ ત્યાં પાણીની ખૂબ જ અછત, વોટર સ્કેરસિટી, પાણીની ખૂબ જ અછત હતી. એ મુશ્કેલીને દૂર કરવા માટે રાણી ઉદયમતીએ આ જે પ્રોજેક્ટ હતો એની શરૂઆત કરી હતી. અનફોર્ચ્યુનેટલી ધ ક્વીન ઓલ્સો ડાયડ બિફોર ધ કમ્પ્લીટેશન ઓફ ધીસ સ્ટ્રક્ચર. કેવી વાત છે કે ભાઈ આ બાંધકામ શરૂ તો થઈ ગયું, એ બાંધકામ શરૂ હતું એ દરમિયાન રાણી ઉદયમતી પણ મૃત્યુ પામે છે. આ જે સ્ટ્રક્ચર છે એ કમ્પ્લીટ થાય પહેલાં જ. ઇન ધ વર્લ્ડ ઓફ આર્કિટેક્ચર, સ્થાપત્યની દુનિયામાં હર બ્યુટિફુલ આઈડિયા હેઝ રિસીવડ ઇમેન્સ એપ્રિશિએશન. એપ્રિશિએશન એટલે વખાણ, પ્રશંસા. જે સ્થાપત્યની દુનિયા એટલે સ્થાપત્યની વાત કરીએ તો એમાં જે આ રાણી ઉદયમતીની કલ્પના હતી એની ખૂબ પ્રશંસા થઈ છે. નેક્સ્ટ પેરેગ્રાફ, ક્વીન્સ ચેપલ ઓર રાણી કી વાવ ઇઝ અ 7 સ્ટોરી સ્ટ્રક્ચર. એટલે કે આ જે સ્ટેપવેલ છે, આ જે વાવ છે, એ 7 માળનું બાંધકામ છે. 7 સ્ટોરીડ એટલે 7 માળનું. ધીસ ઇસ્ટ ફેસિંગ સ્ટેપવેલ એટલે કે એનું જે મુખ છે એ પૂર્વ તરફનું છે. એ 64 મીટર લોંગ એની લંબાઈ આપેલી છે. ખાસ યાદ રાખજો, 64 મીટર એની લંબાઈ અને 20 મીટર એની પહોળાઈ, વાઈડ, એન્ડ 27 મીટર્સ ડીપ. ડીપ એટલે ઊંડું, 27 મીટર એ ઊંડું છે. ઇચ સ્કલ્પચર, પેસેજ, પિલર એન્ડ પેવિલિયન ઇન ધીસ મેગ્નિફિસન્ટ સ્ટ્રક્ચર હેઝ એન્ચેન્ટિંગ કાર્વિંગ્સ. ઇચ સ્કલ્પચર એટલે કે દરેક શિલ્પકૃતિ, તમે કહી શકો મૂર્તિઓ, સાથે સાથે પેસેજ એટલે કે માર્ગ, પિલર એના સ્તંભો, પેવિલિયન એટલે કે મંડપ, એના ઉપર એન્ચેન્ટિંગ કાર્વિંગ્સ. કાર્વિંગ્સ એટલે કોટરણી. મેગ્નિફિસન્ટ સ્ટ્રક્ચર એટલે કે ભવ્ય સ્થાપત્ય. આ જે ભવ્ય સ્થાપત્ય હતું એમાં દરેક શિલ્પકૃતિ, રસ્તા, એના માર્ગ, સ્તંભ, મંડપ, એના ઉપર મંત્રમુગ્ધ કરી દે એવું એન્ચેન્ટિંગ એટલે મંત્રમુગ્ધ કરી દે એવી કોટરણી છે. આગળ વધીશું. ઓન ઇટ સાઇડ વોલ્સ ધેર આર અરાઉન્ડ 800 સ્કલ્પચર્સ. એની જે સાઈડની દિવાલો હોય ત્યાં લગભગ 800 જેટલા સ્કલ્પચર એટલે શિલ્પકૃતિઓ છે. ધેર આર નિયરલી 400 બિગ સ્કલ્પચર્સ ઓફ ડિફરન્ટ ગોડ્સ એન્ડ ગોડેસીસ ઇન ધ વાવ એટ પ્રેઝન્ટ. એટ પ્રેઝન્ટ એટલે હાલના સમયમાં અરાઉન્ડ 400 બિગ સ્કલ્પચર્સ, 400 જેટલી મોટી મૂર્તિઓ કહી શકો, જે ગોડ્સ એટલે કે ભગવાન, દેવ, અને ગોડેસીસ એટલે દેવી અને દેવતાઓની મૂર્તિઓ છે. ધીઝ નંબર વુડ હેવ બીન મેની મો ઇન ધ પાસ્ટ ઇન ઇટ્સ ઓરિજિનલ સ્કલ્પચર. જ્યારે તૈયાર થયું હશે ત્યારે એ સમયે આ સંખ્યા વધારે હતી. ઇચ સ્ટોરી હેઝ અ નેરો કોરિડોર. દરેક માળમાં એક સાંકડો રસ્તો કહી શકો, કોરિડોર એટલે પરસાણ કહી શકો એને, ફોર ધ વિઝિટર્સ ટુ એપ્રિશિએટ બ્યુટી. આ જે સુંદરતા, ત્યાંની જે સુંદરતા છે એને નિહાળવા માટે વિઝિટર્સ માટે એક સાંકડો રસ્તો. ઓફ ઇચ સ્કલ્પચર્સ એન્ડ કાર્વિંગ એંગલ્સ ઓન ધ વોલ્સ. દિવાલ ઉપર જે સરસ મજાની કોટરણી થયેલી છે અને સાથે સાથે આ જે મૂર્તિઓ હતી એને જોવા માટે દરેક માળમાં એવા રસ્તા હતા. ઇચ સ્ટોરી એટલે કે દરેક માળમાં. ઇવન ધ પિલર્સ, હવે વાત આવે છે પિલર્સ એટલે સ્તંભ. ઇવન ધ પિલર્સ ઓફ ધ વાવ આર નોટ એક્સેપ્શન ટુ ઇટ. એમાં રહેલા સ્તંભોની વાત કરીએ તો એ પણ અપવાદ નથી. ધે ડિસ્પ્લેસ સ્પ્લેન્ડિડ આર્ટિસ્ટિક માર્વેલ ઓન ધ સ્ટોન. આ જે સ્તંભ હતા એ પણ પથ્થર પર ભવ્ય કલાત્મક શ્રેષ્ઠતા દર્શાવે છે. એટલે કે કલાત્મક જે કારીગરી હતી, આર્ટિસ્ટિક, એ દર્શાવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો આ વિડીયો આપણે કમ્પ્લીટ કરીએ છીએ. જો કોઈ ડાઉટ્સ હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. થેન્ક યુ.